Hello friends, 901 Project Management Practices and Evaluation સબ્જેક્ટના વિડિયો લેક્ચરની અંદર મિત્રો ફરી એકવાર તમારું સ્વાગત છે. તો મિત્રો પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે જે 901 પ્રોજેક્ટ મેનેજમેન્ટ પ્રેક્ટિસીસ એન્ડ ઇવેલ્યુએશન સિલેબસ છે તમારો એની અંદરથી યુનિટ 3 ની અંદર ડેવલપિંગ પ્રોજેક્ટ ટીમ કેવી રીતે ડેવલપ કરવામાં આવે છે, રાઈટ, એન્ડ એ ટીમનું મેનેજમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે, એની ડિફરન્ટ જે મેથડ, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ને સમજ્યા. ધેન આજના લેક્ચરની અંદર મિત્રો આપણે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ કેવી રીતે કન્ડક્ટ કરવામાં આવે છે, રાઈટ, એન્ડ પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ કન્ડક્ટ કર્યા પછી સિસ્ટમની જે ઇન્ફોર્મેશન હોય છે એના શેરિંગ્સ માટે કઈ ટેકનિક યુઝ કરવામાં આવે છે ઓર્ગેનાઇઝેશન થ્રુ એની આપણે સમજૂતી મેળવીશું, રાઈટ. તો આજનું લેક્ચર આપણે સ્ટાર્ટઅપ કરીએ છીએ. તો ફ્રેન્ડ ફર્સ્ટ તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થાય તો વોટ ઇઝ procurement? What is procurement process? Right? What is procurement? What is procurement process in project management system? તો procurement સબ્જેક્ટની થોડી ઘણી ચર્ચા આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર પણ કરેલી છે મિત્રો, બટ એ જે હોલ પ્રોસેસ છે એને ડિટેલની અંદર આજે આપણે જોઈશું. Procurement is process of finding and agreeing to terms and acquiring goods, services or work from external sources, often via tendering or competitive bidding process. Procurement process ની અંદર મિત્રો એગ્રીઇંગ ટર્મ્સ ને ફાઇન્ડ કરવાની આ પ્રોસેસ છે જે ટોટલી સંકળાયેલી છે ગુડ્સ એન્ડ સર્વિસીસ સાથે. એન્ડ આના માટે જે વર્ક પરફોર્મ કરી રહ્યા હોય છે એટલે કે એક્સટર્નલ સોર્સિસ છે, રાઈટ, તો એની જે કોમ્પિટિટિવ એન્ડ ટેન્ડરિંગ ટેકનિક છે, રાઈટ, જે બાઇન્ડિંગ પ્રોસેસ છે, તો એ પ્રોસેસ ને આપણે કહીએ છીએ પ્રોક્યુરમેન્ટ, રાઈટ. પ્રોક્યુરમેન્ટ જનરલી involves making buying decisions under condition of scarcity. Procurement process જે છે, રાઈટ, તો એ પ્રોસેસ મિત્રો
જનરલી ફ્રેન્ડ, પ્રોક્યુરમેન્ટ જે પ્રોસેસ છે એની અંદર મેકિંગ બાઇંગ ડિસિઝન કન્ડિશન વાઇઝ ઇન્વોલ્વ કરવામાં આવે છે. એન્ડ if sound data is available, it is good practice to make use of economic analysis method. એનાથી ફાયદો શું થશે? તો કોસ્ટ બેનિફિટ એનાલિસિસ પોસિબલ થઈ શકશે, રાઈટ. પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર શ્યોરલી બાયર રિસીવ કરે છે ગુડ્સને, સર્વિસીસ હોય, ગુડ્સ હોય, અધરવાઇઝ વર્ક જે છે એ બેસ્ટ પોસિબલ પ્રાઇઝની અંદર પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ ની અંદર બાયર ગુડ્સ, સર્વિસીસ એન્ડ જે વર્ક ડેવલપ કરવામાં આવેલું છે એને રિસીવ કરશે. વેન આસ્પેક્ટ સચ એઝ અ ક્વોલિટી, જ્યારે મિત્રો વાત આવે છે ક્વોલિટી, ક્વોન્ટિટી, ટાઈમ, લોકેશન, તો આ બધી જ જે બાબતો છે એનું કમ્પેરિઝન કરવામાં આવે છે. Corporation and public bodies often define processes intended to promote fair. તો કોર્પોરેશન જે વર્લ્ડ છે અને પબ્લિક બોડીઝ છે, તો એના પ્રમાણે આ પ્રોસેસને ડિફાઇન કરવામાં આવે છે એન્ડ એનું પ્રમોટિંગ પણ થતું હોય છે. આની અંદર મિનિમાઇઝ રિસ્ક હોય છે, એટલે કે ફ્રોડ થઈ શકતું નથી મિત્રો, રાઈટ. પ્રોક્યુરમેન્ટ જે પ્રોસેસ છે તો એની અંદર ફ્રોડ નહિવત હોય છે. તો મિત્રો આપણે પ્રોપરલી પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ કોને કહેવામાં આવે છે એને સમજ્યા. હવે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર ઘણા બધા ડિપાર્શન પડતા હોય છે. પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર સપ્લાય ચેઇન પરચેઝ જે સિસ્ટમ છે સપ્લાય ચેઇનની, જેની અંદર purchases as a both buyer and seller embrace electronic procurement, right. procurement પ્રોસેસ પણ અવેલેબલ છે માર્કેટની અંદર. procurement પ્રોસેસની અંદર બાયર એન્ડ સેલર ઇલેક્ટ્રોનિક પ્રોક્યુરમેન્ટ સાથે સંકળાયેલા હોય છે. તો મિત્રો હવે આ જે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ છે તો એ પ્રોસેસ કેવી રીતે વર્ક પરફોર્મ થાય છે એની અંદર, રાઈટ. તો આપણે વન બાય વન એને સમજીએ, રાઈટ. તો ફર્સ્ટ જે સ્ટેપ છે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસનો, તો એ છે પ્લાન પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ. સેકન્ડ વન conduct procurement. Third, control procurement. And fourth one, close procurement process. તો ફર્સ્ટ આપણે વન બાય વન આ 4 જે ફેઝિસ છે એના સ્ટેજીસ છે તો એની આપણે વાત કરીશું ડિટેલની અંદર. તો મિત્રો પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર બે એન્ટિટી છે, બાયર એન્ડ સેલર. એન્ડ બાયર has specified clearly what they want to buy and other expected term and condition. બાયરનું ફિક્સ હોય છે કે એને શું જરૂરી છે, એના અકોર્ડિંગ
terms and condition. Seller has give proposal to buyer with the details of their offering based on information shared between the buyer and seller. જે પણ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવેલી છે એના અકોર્ડિંગ બાયર એન્ડ સેલર એ જે પ્રપોઝલ છે એક્સેપ્ટ કરશે. તો એ પ્રપોઝલ એટલે કે જે એગ્રીમેન્ટ છે એ એગ્રીમેન્ટ become legally binding both the buyer and seller. બંને વચ્ચે જે રિલેશનશિપ એસ્ટાબ્લિશ થાય છે બાયર એન્ડ સેલર વચ્ચે લીગલી બાઇન્ડિંગ એસ્ટાબ્લિશ કરવામાં આવે છે. એન્ડ આ એગ્રીમેન્ટ પછી buyer and seller has a legal implication. આ જે એગ્રીમેન્ટ વાઇઝ એ લીગલ ઇમ્પ્લિમેન્ટર થયા. There needs to be complete clarity in the information shared between them. તો જે લીગલ ડોક્યુમેન્ટ પ્રિપેર કરવામાં આવે છે એની અંદર ક્લિયરલી ઇન્ફોર્મેશન શેર કરવામાં આવે છે પ્રોડક્ટ રિગાર્ડિંગ. Such information needs to be shared in a very formal and documented manner. અમુક ડોક્યુમેન્ટ જે હોય એ ઓનલી રિફર કરવાના હોય છે પ્રોક્યુરમેન્ટ ડોક્યુમેન્ટ. And hence procurement document become most important artifact in the procurement process. તો એ જે ડોક્યુમેન્ટ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ તરીકે રિફર કરવામાં આવે છે. તો પ્રોક્યુરમેન્ટ ડોક્યુમેન્ટ પ્રિપેર કરવા માટે સમજજો મિત્રો, પ્રોજેક્ટની અંદર આ પ્રોક્યુરમેન્ટ ડોક્યુમેન્ટ પ્રિપેર માટે જે 1 by 1 ફેઝિસ અપ્લાય થતા હોય છે રાઈટ. તો એ પ્રોસેસને આપણે સમજવાની છે જે સ્ટેજીસની આપણે વાત કરી રાઈટ. તો ફર્સ્ટ વન જે છે પ્રોક્યુરમેન્ટ ઇન પ્રોજેક્ટ ની આપણે વાત કરી રહ્યા છીએ મિત્રો રાઈટ. તો વોટ ઇઝ પ્રોજેક્ટ પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ? કંપનીની અંદર સિરિયસલી જે સપ્લાય ચેઇન મેનેજમેન્ટ સિસ્ટમ છે એને એક્સપ્લોર કરવામાં આવે છે. એન્ડ procurement process is area of interest to organization responsible for project delivery, for better performance in product quality, cost and responsiveness. જે પણ કંપની છે અધરવાઇઝ જે પણ ઓર્ગેનાઇઝેશન છે એ ઓર્ગેનાઇઝેશન સપ્લાય ચેઇન મેનેજમેન્ટની જે પ્રોસેસ છે એને એક્સપ્લોરિંગ કરે છે પોટેન્શિયલી. એન્ડ પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર જે એરિયા છે ઇન્ટરેસ્ટનો ઓર્ગેનાઇઝેશન માટે એ પ્રોજેક્ટ માટે રિસ્પોન્સિબલ છે. ડિલિવરી જે પ્રોજેક્ટની આપી રહ્યા છે તો એ પ્રોડક્ટ બેટર પરફોર્મન્સ, પ્રોડક્ટની જે ક્વોલિટી, એની જે કોસ્ટ, એની જે સાયકલ ટાઈમ છે એન્ડ એને જે રિસ્પોન્સ
એમ્પ્લોયનો છે, સ્ટેક હોલ્ડર સાથેનો, તો એ પ્રોપર એ પ્રોસેસની અંદર મેન્ટેન કરવામાં આવે છે. પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ ને કમ્પોઝ કરવા માટે ડિફરન્ટ સ્ટેજીસ ની અંદર આ પ્રોસેસને ડિવાઈડ કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો. તો ફર્સ્ટ જે ફેઝ છે પ્રી એક્વિઝિશન ફેઝ, સેકન્ડ ટેન્ડર પ્રોસેસ એન્ડ કોન્ટ્રાક્ટ અવોર્ડ, કોન્ટ્રાક્ટ એન્ડ સપ્લાય ચેઇન મેનેજમેન્ટ. તો દરેકે દરેક જે સ્પેસિફિક ફેઝ છે એને એની રિક્વાયરમેન્ટ પ્રમાણે કેરફુલી ડિઝાઇન કરવામાં આવે છે એન્ડ ડિઝાઇન કર્યા પછી કેપેબિલિટી વાઇઝ ગેરંટીથી બેસ્ટ પોસિબલ રિઝલ્ટ જે પણ સ્ટેક હોલ્ડરને પ્રોવાઈડ કરવામાં આવે છે પ્રોડક્ટ, રાઈટ. તો ફ્રેન્ડ, પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ જે છે પ્રોજેક્ટ મેનેજમેન્ટનો એક પાર્ટ કહી શકાય. એન્ડ જ્યારે પરચેસની જરૂરિયાત હોય, અધરવાઇઝ રેન્ટ, અધરવાઇઝ કોન્ટ્રાક્ટ જે એક્સટર્નલ સોર્સિસ સાથે પરફોર્મ કરવામાં આવે છે, એક્સટર્નલ રિસોર્સિસની રિક્વાયરમેન્ટ હોય છે પ્રોજેક્ટનો ગોલ કમ્પ્લીશન માટે, તો પ્રોજેક્ટ મેનેજમેન્ટની પ્રોસેસની અંદર આ રિલેશનશિપ જરૂરી છે, રાઈટ. મેનેજિંગ ધીસ રિલેશનશિપ means getting best quality from outside vendors employed by company to assist in its doing business. હવે જે રિલેશનશિપ એસ્ટાબ્લિશ કરવામાં આવે છે એની અંદર આઉટસાઇડ જે વેન્ડર છે એને એમ્પ્લોયડ કરીને બેસ્ટ ક્વોલિટી વાળી પ્રોડક્ટ એ કંપનીના આસિસ્ટન્ટ વાઇઝ બિઝનેસની અંદર ક્રિએટ થતી હોય છે. There are constraints in relationship with vendors and revolve around cost and time. તો આ જે કન્સ્ટ્રેન્ટ છે, આ જે થિંગ્સ છે, જે રિલેશનશિપ છે વેન્ડર સાથેની, તો એની રીઇન્વોલ્વ કરવામાં આવે છે કોસ્ટ એન્ડ ટાઈમ સાથે. પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ એ ઓલવેઝ એફિશિયન્ટલી એન્ડ પ્રોડક્ટિવલી હેન્ડલ કરવામાં આવે છે આ પ્રોસેસને. તો આ જે પ્રોસેસ છે સોર્સિંગ, રિક્વાઇઝિશિંગ, ઓર્ડરિંગ, એક્સપેન્ડિંગ, રિકન્સિલેટિંગ, રાઈટ, પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર એ બધી જ બાબતો ઇન્વોલ્વ કરવામાં આવે છે, રાઈટ. તો અહીંયા જે પાર્ટનરશિપ બાઇન્ડ કરવામાં આવે છે અથવા તો પરચેઝિસ થતા હોય છે, તો એઝ અ ક્વેશ્ચન થશે કે whether the goods and service are required from outside vendor must be answered. તો આ જે પ્રોસેસ છે એની અંદર જે સર્વિસીસ પ્રોવાઈડ
પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે, રાઈટ. તો આપણે એક એક્ઝામ્પલથી સમજીએ. Procurement services provide support to the university community in the selection, acquisition, use and disposal of goods and services by. હવે મિત્રો એક યુનિવર્સિટીનું એક્ઝામ્પલ આપણે સિલેક્ટ કર્યું છે એન્ડ પ્રોક્યુરમેન્ટ જે સર્વિસીસ પ્રોવાઈડ કરવામાં આવે છે વેન્ડર થ્રુ, રાઈટ. તો યુનિવર્સિટી કમ્યુનિટી જે છે એના સિલેક્શન વાઇઝ, એક્વાઇઝિશન વાઇઝ એનો ગુડ્સનું ડિસ્પોઝલ થાય છે, એની સર્વિસીસ એ રીતે એક્સેસ થતી હોય છે. તો આપણે જોઈએ આ જે એક્ઝામ્પલ તમને પ્રોવાઈડ કરેલું છે, રાઈટ. તો એની અંદર સમજજો મિત્રો કે આપણે જે એક્ઝામ્પલ સિલેક્ટ કર્યું છે એ એક્ઝામ્પલ છે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસનું. પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ માટે એક્ઝામ્પલ મેં એક્સેસ કર્યું છે યુનિવર્સિટી કમ્યુનિટી જે છે એના માટે, રાઈટ. તો ફર્સ્ટ, maximizing the university purchasing power by focusing on strategic sourcing and obtain the best value. Maximum જે યુનિવર્સિટી છે તો પરચેઝિંગ પાવર જે છે ને ફોકસ જે સ્ટ્રેટેજિક સોર્સિસ હોય છે બેસ્ટ વેલ્યુ આધારિત એનું ઓપ્ટેનિંગ થતું હોય છે. લેવરેજિંગ ઇટ્સ એક્સપર્ટાઇઝ in contract negotiation and supplier management to advance stage the university. સેકન્ડ આપણે વાત કરીએ તો જે એક્સપર્ટાઇઝ પર્સન છે એ સપ્લાય ચેઇન મેનેજમેન્ટ સિસ્ટમને નેગોશિએટ કરે છે, રાઈટ. તો એનો ફાયદો યુનિવર્સિટીના એક્સપર્ટ પ્રોપરલી લઈ લે છે. સ્ટ્રીમલાઇનિંગ પ્રોસેસ એન્ડ investing in a new technology to provide administrative efficiency. તો જે પણ સ્ટ્રીમ એટલે કે જે કોર્सेस અવેલેબલ છે યુનિવર્સિટીની અંદર રનિંગ છે સિસ્ટમ, તો એ સિસ્ટમની સાથે સાથે ન્યૂ ટેકનોલોજી એડમિનિસ્ટ્રેટિવ થ્રુ પ્રોવાઈડ કરવામાં આવે છે એની ઇફિશિયન્સી વાઇઝ. ફોર્થ વન છે ensuring that purchases are made in accordance with all applicable university by laws, regulation, codes and ordinance. તો જે પરચેઝિંગની પ્રોસેસ છે એ કેવી રીતે મેડઅપ થાય છે, તો જે એપ્લિકેબલ યુનિવર્સિટી છે એ બાય લો ઓર્ડર વાઇઝ એના રેગ્યુલેશન વાઇઝ કોડ જનરેટ થતા હોય છે એન્ડ ઓર્ડિનન્સ વાઇઝ એનું મેનેજમેન્ટ થતું હોય છે. મિનિમાઇઝિંગ રિસ્ક એક્સપોઝર
while maintaining flexibility and procurement activity. તો જે રિસ્ક છે એ કેવું છે, એને એક્સપોઝર કરીને મેન્ટેન કરવામાં આવે છે ફ્લેક્સિબિલિટી, એન્ડ પ્રોક્યુપમેન્ટ એક્ટિવિટી એ રીતે પરફોર્મ કરવામાં આવતી હોય છે, રાઈટ. તો આપણે એક એક્ઝામ્પલ પણ જોયું. તો મિત્રો તમને સમજમાં આવી ગયું હશે કે પ્રોજેક્ટ પ્રોક્યુપમેન્ટ મેનેજમેન્ટ પ્રોસેસ કેમ રિક્વાયર્ડ. હવે આપણે સમજીએ જ્યારે પ્રોક્યુપમેન્ટ પ્રોસેસ ની અંદર ગુડ્સ ફ્રોમ વેન્ડર એન્ડ પ્રોજેક્ટ પ્રોક્યુપમેન્ટ મેનેજમેન્ટ ઇઝ બ્રોકન ડાઉન ઇન્ટુ 4 પ્રોસેસીસ. આ જે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસીસ છે એને 4 પ્રોસેસની અંદર ડિવાઈડ કરવામાં આવે છે, અધરવાઇઝ એને 4 સ્ટેજની અંદર ડિવાઈડ કરવામાં આવેલી છે. આપણે વન બાય વન એને સમજીએ. તો ફર્સ્ટ વન છે પ્લાન પ્રોક્યુપમેન્ટ મેનેજમેન્ટ. પ્રોક્યુરમેન્ટ જે પ્લાન છે એને ફર્સ્ટ આઈડેન્ટિફાઈડ કરવામાં આવે છે ડ્યુરિંગ ધ પ્લાનિંગ ફેઝ ઓફ પ્રોજેક્ટ. પ્રોજેક્ટનું જે પ્લાનિંગ ફેઝ છે એના દરમિયાન પ્રોક્યુપમેન્ટ પ્રોસેસને આઈડેન્ટિફાઈડ કરવામાં આવે છે મિત્રો, રાઈટ. There needs to be statement of work and એની જે જરૂરિયાત છે, વર્કના જે જરૂરિયાત છે એટલે કે ટુ સર્વ એઝ અ ડોક્યુમેન્ટ આઉટલાઇનિંગ ધ વર્ક બીંગ કોન્ટ્રાક્ટેડ. જે પણ વર્ક જે છે એ પ્રોજેક્ટની અંદર એને સર્વ કરવા માટે ડોક્યુમેન્ટની અંદર આઉટલાઇનિંગ એઝ અ કોન્ટ્રાક્ટેડ ફોર્મની અંદર પ્રેઝન્ટ કરવામાં આવે. તો પ્રાયર કહી શકાય પ્રોજેક્ટ મેનેજમેન્ટ નું જે ફર્સ્ટ ફેઝ છે પ્લાનિંગ, તો એની અંદર કોન્ટ્રાક્ટ however is request for proposal in multiple contractor get to bid on the job. તો કોન્ટ્રાક્ટ જે છે મિત્રો, કોન્ટ્રાક્ટ ક્યારે થાય, પ્રપોઝલ ની રિક્વેસ્ટ તો મલ્ટિપલ કોન્ટ્રાક્ટરે બીડ કરીને જોબ સાથે પ્રોવાઈડ કરેલી હોય છે, એન્ડ પ્રોજેક્ટ મેનેજર આ જે બીડ ડોક્યુમેન્ટ છે તો એને ચોક્કસતાથી સ્ટડી કરીને એ કોન્ટ્રાક્ટ પ્રોવાઈડ કરતા હોય છે. તો જેટલી પણ રિક્વેસ્ટેડ છે તો એનો ખ્યાલ પ્રોજેક્ટની અંદર ડોક્યુમેન્ટની અંદર જે વર્ક કમ્પ્લીટ કરવાનું છે એનું ગાઈડેડ પ્રોવાઈડ કરે છે, એન્ડ મોર સ્પેસિફિક they are better. Avoid confusion later and help develop more accurate plan. ડોક્યુમેન્ટની અંદર એ પ્રિપેર કરવામાં આવે છે જેનાથી પ્રોપર પ્લાન પ્રિપેર થઈ શકશે, રાઈટ, એક્યુરેટ પ્લાન પ્રિપેર થઈ શકશે. તો આ જે પ્રોસેસ છે કલેક્શનની એને તમે પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ પ્લાન કહી શકો છો, જેની અંદર ડોક્યુમેન્ટ રિક્વાયર હોય છે, રિસ્ક રજિસ્ટર રિક્વાયર હોય છે, એન્ડ રિસોર્સ રિક્વાયરમેન્ટ હોય છે,
શિડ્યુલ પ્રોજેક્ટનો જે શિડ્યુલ ડેવલપ કરવામાં આવેલો છે તો એ રિક્વાયર હોય છે મિત્રો, રાઈટ. એક્ટિવિટી કોસ્ટ એસ્ટિમેશન વાઇઝ જે પ્રિપેર કરવામાં આવેલા છે ડોક્યુમેન્ટ એ પણ રિક્વાયર છે. તો આ બધા જ જે ડોક્યુમેન્ટ કલેક્ટ કરવાની પ્રોસેસ ને આપણે પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ પ્લાન કહીએ છીએ. એન્ડ આ પ્લાન ઘણા બધા ડિસિઝન લેવા માટે ગાઈડ પ્રોવાઈડ કરે છે પ્રોજેક્ટ મેનેજરને. એના માટે ટૂલ્સ એન્ડ ટેકનિક કઈ એક્સેસ કરેલી છે એની માહિતી પણ પ્રોવાઈડ કરે છે. એન્ડ મેક ઓર બાય એનાલિસિસ, મેક ઓર બાય એનાલિસિસ પોસિબલ થઈ શકે છે, જેની મદદથી ચોક્કસ જે એક્ટિવિટીની જરૂરિયાત છે એન્ડ એક્સટર્નલ સપ્લાયરની જરૂરિયાત અકર થશે તો એ ફૂલફિલ કરવામાં આવે છે. seeking help from expert, doing market research and meeting with the stakeholders also help guide this decision. આ જે પ્રોક્યુરમેન્ટ પ્લાન છે તો એની અંદર એક્સપર્ટ હેલ્પ કરે છે, માર્કેટ રિસર્ચર પર્સન હોય છે એની સાથે મીટિંગ કરીને સ્ટેક હોલ્ડર સાથે ગાઈડલાઈન પ્રોવાઈડ કરવામાં આવે છે ડિસિઝન કોઈ પણ પ્રોપર લેવું હોય તો એના માટે કોસ્ટ અકોર્ડિંગ, રાઈટ, પ્રોજેક્ટ મેનેજમેન્ટ સિસ્ટમની અંદર. તો ફ્રેન્ડ ફર્સ્ટ આપણે પ્રોક્યુરમેન્ટ પ્લાન નું મેનેજમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે એના વિશે વાત કરી. સેકન્ડ, conduct procurement after finishing the paperwork. જ્યારે પેપરવર્ક એટલે કે કોન્ટ્રાક્ટ મેડઅપ એટલે કે ફિનિશ થઈ જાય છે પેપરવર્ક. conduct procurement phase is when you study the bid that come back and determine which one to accept. જે પેપરવર્ક કમ્પ્લીટ થઈ જાય એટલે કે ફર્સ્ટ ફેઝ કમ્પ્લીટ થયા પછી પ્રોક્યુરમેન્ટ ફેઝની અંદર જે ડોક્યુમેન્ટ બિલ્ડ કરવામાં આવે છે એના સ્ટડી અકોર્ડિંગ ચોક્કસતાથી એને એક્સેપ્ટ કરવામાં આવે છે. બિફોર ડિસાઇડિંગ, however, there should be criteria in place to decide which bid is best for project. એના પછી સિલેક્શન થાય છે કે પ્રોજેક્ટ માટે કયા ડોક્યુમેન્ટ પ્રોપર છે, રાઈટ. એન્ડ લોજિસ્ટિક મેનેજમેન્ટ જે ડિપાર્ટમેન્ટ છે એના વાઇઝ એનું સિલેક્શન થયું. એગ્રીમેન્ટ્સ આર signed and project plan management is updated. તો આ પ્રોસેસ પછી એગ્રીમેન્ટ સાઇન થશે એન્ડ અપડેટ થશે. એ જે સાઇન થયા પછી એગ્રીમેન્ટ પ્રોજેક્ટ મેનેજમેન્ટ પ્લાનની અંદર એને અપડેટ કરવામાં આવે છે. તો જે વિનર હોય છે કોન્ફરન્સ થ્રુ જે બીડર હોય છે તો એમાંથી ડિસાઈડ કરવામાં આવશે કે વિચ વન બેસ્ટ. એન્ડ આ ટેકનિકની મદદથી એ પ્રપોઝલ ઇવેલ્યુએટ કરવામાં આવે છે ઇન્ડિપેન્ડન્ટલી. એનું એસ્ટિમેટ નીકાળવામાં આવે છે. નોર્મલ રેન્જની અંદર એ બીડ બહુ હેલ્પફુલ થાય છે, રાઈટ. તો સમ એનાલિટિકલ ટેકનિક
અપ્લાય કરવામાં આવે છે આ પ્રોસેસની અંદર. એડવર્ટાઇઝિંગ તમે નામ સાંભળ્યું હશે. તો એડવર્ટાઇઝિંગ is a good way to make sure you are casting the widest net possible. So you can decide based on all potential bidders. એડવર્ટાઇઝિંગ જે પ્રોસેસ છે બિઝનેસની અંદર તો એક ગુડ વે કહી શકાય કાસ્ટિંગ માટે. વાઇડેસ્ટ એરિયા તમને પોસિબલી પ્રોવાઈડ કરવામાં આવે છે, રાઈટ, એન્ડ એની અંદરથી પોટેન્શિયલ બિડર્સ તમને મળશે અને તમે ડિસિઝન લઈ શકશો. તો there are procurement negotiation that will be needed to tweak the final contract to meet your needs and the contractors. તો પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર નેગોશિએશન શેનું થઈ શકે છે? તો ફાઇનલ જે કોન્ટ્રાક્ટ સાથે મીટ કરવામાં આવે છે એન્ડ કોન્ટ્રાક્ટર જે છે એને નેગોશિએટ કરી શકાય છે. તો સેકન્ડ આપણે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ ને કેવી રીતે કન્ડક્ટ કરવામાં આવે છે એને આપણે સમજ્યા. Conducting procurement is where you make sure your potential customer have an opportunity to bid in fairness. એટલે કે આ પ્રોસેસની અંદર કસ્ટમર વાઇઝ ડોક્યુમેન્ટ બિડઅપ થશે. સેકન્ડ જે 3 આસ્પેક્ટ છે કન્ડક્ટિંગ પ્રોક્યુરમેન્ટના એ આપણે વન બાય વન સમજીએ. તો ફર્સ્ટ વન છે સેન્ડિંગ આઉટ ધ bid document to qualified sellers. ફર્સ્ટ જે છે તો એ છે સેન્ડિંગ આઉટ ધ bid. હમણાં આપણે વાત કરી આઉટ ધ bid document to qualified seller. To qualified seller. Second, applying the source selection criteria the bids. And third one છે selecting seller. એ રીતે સિલેક્શન પ્રોસેસ કમ્પ્લીટ થતી હોય છે. તો કન્ડક્ટ પ્રોક્યુરમેન્ટ જે પ્રોસેસ છે એની અંદર સેલર રિસ્પોન્સ, સિલેક્ટિંગ સેલર એન્ડ અવોર્ડિંગ કોન્ટ્રાક્ટ ને ઓબ્ટેઇન કરવામાં આવે છે. કન્ડક્ટ પ્રોક્યુરમેન્ટ ની અંદર જે ઇનપુટ છે એની આપણે વાત કરીએ તો make or buy decision as well as information from select project documents such as a risk register and that contain risk related contract decision. આપણે રિસ્ક રજિસ્ટર અને પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી. તો પ્રોજેક્ટના જે ડોક્યુમેન્ટ્સ પ્રિપેર કરવામાં આવે છે ડિફરન્ટ એની અંદર રિસ્ક રજિસ્ટર પણ વન ટાઈપ ઓફ ડોક્યુમેન્ટ એન્ડ એ ડોક્યુમેન્ટની અંદર રિસ્ક રિલેટેડ કોન્ટ્રાક્ટ ડિસિઝન ઇન્વોલ્વ કરાયેલા હોય છે. Contract decision are starting point for conducting procurement.
જે કોન્ટ્રાક્ટ ડિસિઝન છે રિસ્ક રિલેટેડ, તો એ શું છે? સ્ટાર્ટિંગ પોઈન્ટ કોના માટેનો? પ્રોક્યુરમેન્ટ કન્ડક્ટિંગ માટે. પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ પ્લાન આપણને શું પ્રોવાઈડ કરે છે? તો પ્રોક્યુરમેન્ટ management plan provide information that guide the bid and award process. For bid process, identified various roles and responsibilities. જે bid process છે એની અંદર ડિફરન્ટ રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી પ્રોવાઈડ કરેલી છે, એને આઈડેન્ટિફાઈડ કરી શકાય છે. રાઈટ. રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી ઇન્ક્લુડ who manage the bidder conference, who sits on the selection committee, who negotiate with sellers, who has authority to sign contract. તો આ જે રિસ્પોન્સિબિલિટી કોને પ્રોવાઈડ કરવામાં આવેલી છે, તો એની માહિતી તમે મેળવી શકો છો. રાઈટ. રિક્વેસ્ટ ફોર કોટ, ઇન્વિટેશન ફોર બીડ, રિક્વેસ્ટ ફોર ઇન્ફોર્મેશન, રિક્વેસ્ટ ફોર પ્રપોઝલ. તો આ બધા જ જે રિસ્પોન્સિબિલિટી પર્ટિક્યુલર પર્સનને પ્રોવાઈડ કરવામાં આવેલી હોય છે પર્ટિક્યુલર એક્ટિવિટી પરફોર્મ કરવા માટે. રાઈટ. તો કન્ડક્ટિંગ પ્રોક્યુરમેન્ટ નો જે સ્ટેજ છે એની તમને સમજ પડી હશે મિત્રો. ફોર્થ વન, ક્લોઝ પ્રોક્યુરમેન્ટ. ક્લોઝિંગની જે પ્રોસેસ છે, તો એ પ્રોસેસની અંદર સ્ટાર્ટ થી લઈને નેક્સ્ટ વન ઇન ધ પ્લેસ ટુ ફાઇનલાઇઝ, જે ફાઇનલાઇઝ પ્રોડક્ટ પ્રિપેર કરવામાં આવે છે ત્યાં સુધીનું હોલ જે વર્ક, એના જે ડોક્યુમેન્ટ, એની જે એક્ટિવિટી, તો અહીંયા ફાઇનલાઇઝ થશે. What constitute completed work should be detailed in initial agreement with the contractor. તો જે કોન્ટ્રાક્ટર છે તેને જે ઇનિશિયલ એગ્રીમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવેલો હોય છે. રાઈટ. તો ડિટેલ એગ્રીમેન્ટની અંદર એ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે જેનાથી કોઈ કન્ફ્યુઝન ક્રિએટ થાય નહીં અને પ્રોપરલી વર્ક કમ્પ્લીટ થાય. ઇન્સ્યોરન્સ એન્ડ બોન્ડિંગ also will usually require a formal release of liability. તો ક્લોઝિંગ પ્રોસેસની અંદર ઇન્સ્યોરન્સ પોલિસી એન્ડ જે બોન્ડિંગ પ્રોવાઈડ કરવામાં આવેલું હોય છે એનું પણ ડોક્યુમેન્ટ રિક્વાયર હોય છે. ફોર્મલ રિલીઝ કરવું પડશે. એન્ડ this makes sure that outstanding changes related to the value and completion date of the contract. તો જે કમ્પ્લીશન ડેટ છે કોન્ટ્રાક્ટની એ પણ વેલ્યુબલ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ થતી હોય છે એઝ અ ક્લોઝિંગ ડોક્યુમેન્ટ તરીકે આ પ્રોસેસની અંદર. પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર ઓડિટ હેલ્પ વિથ ધીસ પ્રોસેસીસ. એન્ડિંગ પ્રોસેસની અંદર ઓડિટ હેલ્પફુલ હોય છે. એઝ વેલ એઝ having structured procurement negotiation. Record management system will also be needed to manage all the paperwork. રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમ જે છે
ઓર્ગેનાઇઝેશન, તો એની અંદર પેપર વર્ક જરૂરી છે, રાઈટ. એન્ડ આ સ્ટેજ સાથે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ ને કમ્પ્લીટ કરવામાં આવે છે, રાઈટ. તો મિત્રો તમારા માઇન્ડની અંદર એક ક્વેશ્ચન થશે કે આ જે પ્રોક્યુરમેન્ટ પ્રોસેસ છે એની અંદર ઘણા બધા સોર્સિસ વર્ક પરફોર્મ થતા હોય છે, મેની ટાઈમ્સ એન્ડ કોન્ટ્રાક્ટિંગ ડિપાર્ટમેન્ટ, procurement department will be listed qualified sellers and sellers who have worked with the organization. આ પ્રોસેસની અંદર એની માહિતી મેળવી શકાય છે. And this information can cut down time you spend looking for qualified sellers, and it can steer you clear for sellers who perform poorly in the past. એની મદદથી પુઅર પરફોર્મન્સ જે સેલર્સનું હશે એની માહિતી પણ મેળવી શકાય છે, રાઈટ. તો અમુક જે ઇન્સ્ટન્સીસ માટે જરૂરિયાત બીડ ડોક્યુમેન્ટ જે છે તો એ છે સોલે સોર્સ એન્ડ સિંગલ સોર્સ. સોલે સોર્સની વાત કરીએ તો there is only one provider in market. એક જ ઓર્ગેનાઇઝેશન હોય જેના થ્રુ પ્રોવાઇડિંગ થતું હોય માર્કેટની અંદર. This may be because of high entry cost, and એનો જે એન્ટ્રી કોસ્ટ છે એ બહુ હાઈ છે. યુટિલિટી કંપની તમે લઈ શકો છો, એન્ડ એ જે યુટિલિટી કંપનીની પેટન્ટ જે હોય છે પોતાની ઓન કંપની પેટન્ટ અમુક ચોક્કસ હોય છે, એમના રૂલ્સ રેગ્યુલેશન એ ફોલોઅપ થતા હોય છે, તો એને સોલે સોર્સ કહી શકો, રાઈટ. આપણે મિલ્કની અંદર અમૂલ બ્રાન્ડને સોલે સોર્સિસ કહેવાય. સિંગલ સોર્સ, you decide you want to work with a particular contractor, you may have had a good relationship in the past and may be familiar with your business, then competition in the near term past. Seller has a specific unique qualification and you choose him without competition as well as individually. જે પર્સન સાથે રિલેશનશિપ હોય છે બિઝનેસની અંદર, રાઈટ, તો એને સિંગલ સોર્સ કહી શકાય છે. તો પ્રોજેક્ટ મેનેજરનો રોલ શું છે આ પ્રોક્યુરમેન્ટ પ્રોસેસની અંદર? Project manager is involved with a procurement same as any other aspect they control in the project management process. પ્રોજેક્ટ મેનેજમેન્ટની પ્રોસેસ જે છે એ કોના અંડરમાં થાય છે? પ્રોજેક્ટ મેનેજરના અંડરમાં. એના અંડરમાં કંટ્રોલિંગ સિસ્ટમ હોય છે. તો પ્રોક્યુરમેન્ટ જે પ્રોસેસ છે એના સાથે પણ પ્રોજેક્ટ મેનેજર મસ્ટ બી સંકળાયેલા છે. એન્ડ this process they might not own with same authority as other parts of the project. While the project manager does have authority to make agreement with the contractor on behalf of the company. પ્રોજેક્ટ મેનેજરનો રોલ શું છે? જે ઓથોરિટી પર્સન થ્રુ જે એગ્રીમેન્ટ મેકઅપ કરવામાં આવે છે કોન્ટ્રાક્ટરની સાથે, રાઈટ, બિહાફ ઓફ કંપનીના અંડરમાં. તો પ્રોજેક્ટ મેનેજર not person who administrate that contract one in place.
એ એડમિનિસ્ટર નથી, પણ એઝ એ કંપનીના એક ઇમ્પોર્ટન્ટ પર્સન રિસ્પોન્સિબલ રોલ પરફોર્મ કરે છે, એટલે એગ્રીમેન્ટ પ્રિપેર કરાવી શકે છે, રાઈટ. તો પ્રોક્યુરમેન્ટ મેનેજમેન્ટ પ્રોસેસ કેવી રીતે કન્ડક્ટ કરવામાં આવે છે ને એના માટે કોણ રિસ્પોન્સિબલ છે, તો આજના લેક્ચરની અંદર મિત્રો આપણે એ જે ટોપિકની પ્રોપરલી ચર્ચા કરી, રાઈટ. તો આજનો જે ક્વેશ્ચન છે અસાઇનમેન્ટનો, તો એ છે એક્સપ્લેન conducting procurement process in detail. In detail. Right? તો આ ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એઝ એ થિયરી એક્ઝામ, એન્ડ તમારે તમારી નોટબુકની અંદર મસ્ટ બી નોટ ડાઉન કરવાનો રહેશે. થેન્ક યુ વેરી મચ ફ્રેન્ડ.